તો હવે આગળ વાત કરીએ તો મહીસાગરની. મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકાના પઠાળિયા ચોકડી પાસે ખાનગી ટ્રાવેલ પલટી મારતા 100થી વધુ મુસાફરો ઈજાગ્રસ્ત થયા હતા. સંતરામપુર તાલુકાના પઠાળિયા ગામ પાસે ખાનગી ટ્રાવેલ્સ રાતના સમયે ચોકડી પાસે પલટી મારી હતી. સંજલીથી મુસાફરો ભરી અને કાલાવાડ જતી હતી. ખાનગી ટ્રાવેલ્સ 100 કરતાં પણ વધુ મુસાફરો ભરી અને કાલાવાડ તરફ જઈ રહી હતી. રાતના સમય સંતરામપુર તાલુકાના પઢારિયા ગામની ચોકડી પાસે ખાનગી ટ્રાવેલ્સ પલટી મારી હતી. ટ્રાવેલ્સમાં ખીચોખીચ મુસાફરો ભરવામાં આવ્યા હતા. ટ્રાવેલ્સના માલિકો મોટી કમાણી કરવા માટે લોકોના જીવ જોખમમાં મૂકી રહ્યા છે. કોરોનાના નિયમોનું ઉલ્લંઘન કરી ટ્રાવેલ્સમાં મુસાફરો ભરવામાં આવ્યા હતા. 100થી વધુ મુસાફરો ઈજાગ્રસ્ત થયા હતા. ગંભીર ઈજાઓ પાડનારાઓ વડોદરા તેમજ નાની મોટી ઈજાઓ પામનારાને ગોધરા સિવિલમાં ખસેડવામાં આવ્યા હતા. આમ ટ્રાવેલ્સ પલટી મારતા બાળકો મહિલાઓ સહિત શ્રમિકોને ઈજાઓ પહોંચી હતી. દિલીપ બારિયા, ZSTV, સંતરામપુર. ગત મોડી રાત્રે 10 વાગ્યાને સુમારે સંતરામપુરથી લુણાવાડા તરફ જતી ખાનગી ટ્રાવેલ્સ બસ જે પઢારિયા બસ સ્ટેશન પાસે પલટી મારે અને તેનો ધડાકા થયો એના અવાજ થતાં આજુબાજુના ગ્રામ્યજનો અને હું અહીં દોડી આવ્યા હતા. તેમાં ફસાયેલા અંદર ફસાયેલા 10-15 જણને અમે બહાર કાઢ્યા હતા અને બીજા જે 12 ફંગોળાઈ ગયેલા હતા તેમને નાની મોટી ઈજાઓ થવાને કારણે 108ને ફોન કર્યો અને પોલીસ તંત્રને પણ અમે ફોન કરતા પોલીસના જવાનો આવી ગયા હતા અને જે 108 પણ આવેલી તેમને વધારે એ ન થાય એટલા માટે સારવાર માટે લુણાવાડા